તમારી બે મિનિટ છે. 2 મિનિટમાં જે ગ્રુપ સૌથી વધારે રાઉન્ડ કમ્પ્લીટ કરશે નહીં તો જે 5 વાર તમારે આખું રાઉન્ડ કમ્પ્લીટ કરવાનું છે. જે પણ ગ્રુપ પહેલી વાર 5 વાર કમ્પ્લીટ અહીંયા પણ યલો થી સ્ટાર્ટ થશે ત્યાં ગ્રીન થી સ્ટાર્ટ તમારું નામ ચંદ્રા ઓકે મી ટાઈપ ચંદ્રા અહીંયા આવે એટલે રાઉન્ડ કમ્પ્લીટ તમારું નામ વિકાસ આવે એટલે રાઉન્ડ કમ્પ્લીટ 5 રાઉન્ડ કમ્પ્લીટ કરવાના છે. ગ્રુપ સૌથી પહેલા 5 રાઉન્ડ કમ્પ્લીટ કરશે એટલે આખો ગ્રુપ ઓકે જીકે ઓકે રેડી 1 સ્પીડ ગો उधर क्या रखा था उधर क्या रखा था सब रखा हुआ है बैठिएगा बैग नीचे रहना पड़ेगा